મારી ભગવા ઝંડાની મેલડી બાપ અને જીવનના જગમાલ મારી જોગમાયા મેલડીને એટલું કહે છે કે હે માં આજ કાકા ખૂટ્યા ઘટમ ખૂટ્યા ખૂટી ગયા મામાને મોહાળ આજ મારો બાવડું ઝાલનાર કોઈ નથી માં તું ક્યાં વઈ ગઈ છો આજ બે આહુડા છે જીવનના જગમાલને પડી ગયા તેથી ધૂળના ધડીમલાથી મારી મેલડી એટલું કહે છે કે જા જા જીવાણ જા જા જગમાલ ધોળકા શહેરની માલપા જા અને બાદશાહની ડાબી મૂછ કાપી લઈને જો જાગવા દઉં તો હું જીવન જગમાલની મેલડી નો કહેવો બાપ બે ભાઈને માં જગદંબાનો હુકમ મળ્યો એટલે કીધું જીવનને જગમાલ બે ભાઈ વાત કરે છે કે હે માં અમે સોર્યું કરી કે હા જા મારો નોરતાનો ટાઈમ આવે અને આઠમ આવે આઠમ ને દી મારા નિવેદ કરજે અને ભોપલા ભરવાડના છાળકની માલપા જાજે અને બૂટીઓ બોકડો જો તારા જીવન જગમાલને હારે હાલી મળે તો માનજે કે જીવન જગમાલની મેલડી બોલી હતી બાપ અને આવા સમયની માલપા જીવનને જગમાલ બે ભાઈ જાય અને સુરેશ રાવળ અમારો ગાયક કલાકાર એને એક જ હાહે મેલડીને ગાયેલું છે એટલે મને થોડું ઘણું આવડે છે હું સુરેશ રાવળ તો નથી પણ હું ગાઉં કે કેવી મેલડીને બિરદાવી છે એ સોર્યું કરવા હાલે મારો જગમાલ સોર્યું કરવા હાલે મારો જગમાલ મેલડી દેવી ભેળી મારો જગમાલ સોર્યું કરવા હાલે મારો જગમાલ ઢોલકા શેરમાં હાલે મારો જગમાલ ઢોલકા શેરમાં હાલે મારો જગમાલ ગમતા ને ઈવો ઢોળે મારો જગમાલ ગમતા ને ઈવો ઢોળે મારો જગમાલ કોના બે ભાઈને લોટાની બેડીએ ચડી દીધા અને તોપના ગોળા આમાં માંડ્યા અને તેથી જીવનને જગમાલ બે ભાઈ વાત કરે છે કે ભાઈ જગમાલ આ મેલડી ક્યાં ગઈ કે લોટાની બેડીએ ચડી દીધા અને તોપને ગોળે બાંધ્યા અને તેથી મારી મેલડીએ પડકાર કરીને કીધું કે સાંભળ સાંભળ મારા જીવન જગમાલ સાંભળ મારા જીવન જગમાલ એ સડતે પર સોનાલું મારા